વાપીની શ્રેયસ મેડિકેર જનસેવા હોસ્પિટલને કોરોના કાળમાં દર્દીઓની રાહત દરે સારવાર કરી નવજીવન આપવાની કામગીરી બદલ દિલ્હીની સંસ્થા દ્વારા સિક્સ સિગ્મા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. વાપીની જનસેવા હોસ્પિટલે કોરોના કાળમાં અનેક દર્દીઓની રાહત દરે સારવાર કરી તેમને જીવનદાન આપ્યું હતું. દર્દીઓની ઉત્તમ સારવાર કરવા બદલ દિલ્હીની પ્રતિષ્ઠિત સંસ્થા સિક્સ સિગ્માએ તેમને એવોર્ડ એનાયત કર્યો હતો. કેટેગરી ટ્રસ્ટ કેટેગરી મલ્ટી સ્પેશિયાલિટી જે હોસ્પિટલમાં જે કોરોના કાળમાં અને લાસ્ટ બે વર્ષમાં જે હોસ્પિટલે બહુ સારી કામગીરી બહુ રિઝનેબલ રેટ ઉપર પેશન્ટને ધ્યાનમાં રાખીને જે કામગીરી કરી એ માટે એવોર્ડ મળ્યો છે. આજની સમયમાં અમે ની રિપ્લેસમેન્ટ જેમ કે આ લોકેશભાઈએ ગઈકાલે એક ની રિપ્લેસમેન્ટ કર્યું આપને જે હમણાં જણાવવામાં આવ્યું એ પ્રમાણે ની રિપ્લેસમેન્ટ એની સાથે સાથે કાર્ડિયક સર્જરીઓ ને એ બધી વસ્તુ અમે ચાલુ કરી રહ્યા છીએ. ગુજરાતમાંથી 14 હોસ્પિટલો મેદાનમાંથી ઓલ ઓવર ઇન્ડિયા લેવલનું આપણને એટલો ખ્યાલ નથી એટલે એટલી હોસ્પિટલો હતી અમારો. વાપીમાં કદાચ અમે સેકન્ડ છે, અગાઉ હરિયાને મળી જોઈ ગયો સાહેબ. હું ડોક્ટર લોકેશ ઠક્કર, ઓર્થોપેડિક સર્જન, જનસેવા હોસ્પિટલ, વાપી. ખાસ કરીને આપણે અહીંયા એક નવી સર્જરી જે પહેલી વાર કદાચ આપણે કરી રહી છે એની વાત છે. ખરેખર આજે સર્જરી હોય છે, કઈ રીતે થતી હોય છે, આપણે અહીંયા કઈ રીતે કરી છે? જનરલી ઉંમર વધવાની સાથે જે ઘૂંટણમાં ઘસારો થાય અને એના લીધે જે ઘૂંટણમાં તકલીફ થતી હોય છે જેનો ફાઇનલ સોલ્યુશન એક જ છે, ની રિપ્લેસમેન્ટ. અને થેન્ક્સ ટુ ગવર્મેન્ટ યોજનાઓ કે એના લીધે પેશન્ટને ખર્ચો ના થાય એ રીતે ઓપરેશન શક્ય છે. હવે આપણે પણ અહીંયા એ ની રિપ્લેસમેન્ટ સર્જરી સસ્તા ભાવે તેમ તદુપરાંત આર્યુવા મા યોજનાને એમાં કરવાનું ચાલુ કરેલ છે, જેમાં મિનિમલ ઇન્વેઝિવ ટેન્ડન કટ કર્યા વગર પેશન્ટને મિનિમમ દુખાવો થાય એ રીતે ઓપરેશન કરવાનું ચાલુ કરેલ છે. કાલે એક સફળ ઓપરેશન કરેલું છે અને પેશન્ટને ચાલવામાં કેમ દુખાવો પણ નથી. આપણને ખાસ એક એવોર્ડ પણ મળ્યો છે અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફ આપવા પ્રયાસ પણ છે, શું કહેશો? જનસેવા હોસ્પિટલ કે શ્રેયસ મેડિકેરનો ઓલવેઝ એક જ મોટો રહ્યો છે કે એકદમ રિઝનેબલ રેટ્સ પર પેશન્ટને મેક્સિમમ સારી કેર મળી શકે. અને આ જે એવોર્ડ મળેલો છે એક એનું રેકગ્નાઇઝેશન છે કે કોવિડ ટાઈમ્સમાં આપણે ગવર્મેન્ટ પહેલા વેવમાં ગવર્મેન્ટની સાથે રહીને અને સેકન્ડ વેવમાં ભલે પ્રાઇવેટ રેટ્સ પર કરવાનું હતું તો પણ આપણે હોસ્પિટલે લેસ દેન જે ગવર્મેન્ટની સ્લેબ હતા રેટ્સના એના કરતાં 50% કે એનાથી ઓછા રેટ્સમાં પેશન્ટને સેવા આપેલ છે. તો એક રેકગ્નાઇઝેશન છે જે મોટિવેશન તરીકે પણ રહે છે, એક સારું રેકગ્નાઇઝેશન છે. કોવિડ સમયની આપણી જે કામગીરી કહી શકાય કેવી રહી? કોવિડ સમયે જો બે વેવ્સને કમ્પેર કરીએ કે આ બંને વેવનું એનાલિસિસ કરીએ તો ફર્સ્ટ વેવમાં અમે ગવર્મેન્ટ સાથે રહીને ગવર્મેન્ટની પદ્ધતિથી કામગીરી કરેલ ગવર્મેન્ટના સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે. સેકન્ડ વેવમાં અમારા ટ્રસ્ટીઝની પોલિસીના લીધે અમે એકદમ રિઝનેબલ રેટ્સ પર ભલે ગમે તે રૂમમાં પેશન્ટ એડમિટ થાય કે આઈસીયુ એડમિશન હોય પણ પેશન્ટને ઓવરઓલ અફોર્ડેબલ હેલ્થ કેર, અફોર્ડેબલ સર્વિસીસ એક ખરાબ ટાઈમમાં પેન્ડેમિક ટાઈમમાં રિઝનેબલ રેટ્સ પર આપીને શક્ય હોય એટલું સારું એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરેલું. અને ઉપરવાળાની મહેરબાની, અમારા ડૉક્ટર્સની મહેનત કે આપણો રિકવરી રેટ પણ બહુ સારો રહ્યો છે.